નમસ્તે મિત્રો, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે। મિત્રો, પ્રવર્તમાન પરિસ્થિતિ જેવી કે લોકડાઉનને ધ્યાનમાં રાખીને આજે આપની સાથે હું ચણાની ચટપટી ચાટ બનાવવાની રેસીપી શેર કરવા જઈ રહી છું। આ મુજબ તમે ચટપટી અને પૌષ્ટિક ચાટ બનાવી અને નાસ્તા સ્વરૂપે તમારા ફેમિલી મેમ્બર્સને અને બાળકોને ખુશ કરી શકો છો। તો ચાલો બનાવીએ ચણાની ચટપટી ચાટ। મિત્રો, અત્યારે લોકડાઉનનો સમય છે તો એવું પણ બની શકે કે ઘરમાં ખૂબ જ શાકભાજી ઓછા હોય, તો આવા સમયે તમે ઓછા શાકભાજીનો યુઝ કરી અને જે પૌષ્ટિક અને ટેસ્ટી રેસીપી બને છે તેનું લિસ્ટ હું આ રેસીપીના અંતમાં આપું છું। હું જે રેસીપીઝનું લિસ્ટ આપું છું તે ખૂબ જ પૌષ્ટિક અને ટેસ્ટફુલ છે। એમાંની ઘણી બધી રેસીપીઝ મેં મારી ચેનલમાં પણ શેર કરેલી છે। આપ એ મુજબ બનાવી અને તમારા ફેમિલી મેમ્બર્સને લોકડાઉનના સમયમાં પણ ખુશ કરી શકો છો। ચટપટી ચણાની ચાટ બનાવવા માટે મેં અહીં લીધેલ છે 1 કપ બાફેલા ચણા। આ કાળા દેશી ચણા છે। આ ચણાને મેં ઓવરનાઇટ પલાળી રાખેલ છે। 6 થી 8 કલાકમાં તો ચણા આસાનીથી પલળી જાય છે। ત્યારબાદ સોલ્ટ નાખી અને બે ચણાને બાફી લીધેલ છે। ચણાનો દાણો પ્રેસ કરતા આસાનીથી પ્રેસ થઈ જાય ત્યાં સુધી આ ચણાને બાફવાના હોય છે। હવે તેમાં એડ કરું છું 1/4 કપ બારીક કટ કરેલ ટમેટા, 2 ટેબલસ્પૂન બારીક સમારેલા કોથમીર, બારીક કાપેલું લીલું મરચું। લીલા મરચાના ઓપ્શનમાં લાલ મરચું પાવડર કે ચીલી ફ્લેક્સ પણ તમે અહીં લઈ શકો છો। 1/4 કપ બારીક સમારેલા કાંદા, 2 ટેબલસ્પૂન બારીક કટ કરેલ કેપ્સિકમ જે ટોટલી ઓપ્શનલ છે, 1/4 ટેબલસ્પૂન ધાણા જીરું, 1/4 ટેબલસ્પૂન ગરમ મસાલો, ચપટી મરી પાવડર, 1/4 ટેબલસ્પૂન ચાટ મસાલો, ચપટી મીઠું। મિત્રો, મીઠાનું પ્રમાણ મેં ખૂબ જ ઓછું લીધેલ છે કારણ કે આ ચણા બાફતી વખતે પણ મેં મીઠું એડ કરેલ છે, તેમજ જે મેં ચાટ મસાલો એડ કરેલ છે તે હોમમેડ છે અને તે સોલ્ટી છે। સાથે જ એડ કરીશું 1/2 ટેબલસ્પૂન લીંબુનો રસ। મિત્રો, મેં અહીં જેટલા ઇન્ગ્રેડિયન્ટ્સ લીધા એમાં જે વેજીટેબલ્સ અવેલેબલ ન હોય કે સ્વાદ પસંદ ન હોય તો તેને તમે સ્કીપ પણ કરી શકો છો। અત્યારે માર્કેટમાં કાચી કેરી પણ મળતી હોય છે તો અહીંયા કેરીના નાનકડા પીસીસ કરીને પણ એડ કરી શકાય। આ સિવાય ઘરમાં જો દાણા અવેલેબલ હોય તો એ પણ તમે એડ કરી શકો છો। હું અહીં મિક્સ કરું છું ત્યાં જ અહીં સરસ ચટપટી સુગંધ આવે છે કે મોંમાં પાણી આવી જાય। તો ચટપટ બની જતી પૌષ્ટિક ને ખૂબ જ ટેસ્ટી એવી આપણી ચટપટી ચણાની ચાટ બનીને તૈયાર છે। તો મિત્રો, તમે પણ ચોક્કસ બનાવજો, સાથે તમારા અનુભવો મારી સાથે શેર કરજો, તેમજ મારી આ રેસીપી સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળીશું એક નવી રેસીપી સાથે। થેન્ક્સ ફોર વોચિંગ।